to all of you my YouTube family. आज आपने बात करी जो तमारी पासे कोई पण डेनिम जैकेट होय मारी पासे जे जैकेट छे ए रफ छे कराटे की डोगी एने कही शकाय तो एनो ए ए जे कराटे मा यूज तो यूनिफॉर्म होय छे तो मैं एकदम रफ पड़ी रह्यो हतो तो मैं एमाथी यूज करीने बनाव्यो छे तमारी पासे कोई पण जैकेट होय तो जैकेट माथी तमे कोटी पण बनावी शको अने जैकेट ने तमे डिफरेंट स्टाइल मा डिजाइन करीने पण एक यूनिक वे मा पहेरी शको स्टाइल करी शको तो केवी रीते बनावानुं छे आपणे जोई लईए तो जो तमने वीडियो पसंद आवे तो मारी चेनल ने लाइक करो शेयर करो अने सब्सक्राइब करो लेट्स गेट स्टार्टेड आ ये जैकेट छे के एने यूनिफॉर्म कही शकाय जे कराटे मां यूज थतुं होय तो एनुं नाम छे कराटेगी के डोगी आ यूनिफॉर्म ने मैं चेन्ज करवानो विचार्युं पहला विचार्युं के जैकेट ज बनावुं बट एनी स्लीव जे छे ए शेप मां कट ज नथी तो पछी एवुं विचार्युं के एनी कोटी ज बनावी छे तो कोटी बनावा माटे सौथी पहेला मैं आजूबाजूथी जेटली एक्स्ट्रा दोरी हती टाई करवा माटेनी ए मैं कट करी लीधी अने स्लीव एनी कट करी लीधी तो एक सीधो सीम्पल शेप आपी दीधो शेप आपवा माटे मैं पहला बॉडीनू मेजरमेंट लीधुं एना परथी मैं जे बाय गाळो होय ए उतार्यो अने जे चेस्टनू माप हतुं एनाथी एक के बे इंच जेटलू वधारे राखीने एनो शेप आपी अने कट करी लीधुं बेक साइड थी अने फ्रंट साइड थी बने साइड थी मैं कट करी दीधुं वधारना जे पण कापड़ के कोई पण जगह थी ऊंचू नीचू आगळ पाछळ थतुं होय तो मैं एक सीधी लाइन में कट करी दीधुं तो मने एक सरखो शेप मळे शेप मळ्या पछी जे आगळनुं जे पोर्शन छे जे आगळनो पार्ट छे ए पण मैं एज रीते कट करी दीधो ज्यारे पण आवा जैकेट होय छे लाइक कराटेना जे जैकेट आवे छे के यूनिफॉर्म आवता होय छे ए क्रॉस मां बांधवाना आवता होय छे ते ऑलवेज ए लाइन होय छे तो ए लाइन ने पहला सीधा करवा माटे एमा पण शेप आपवो जरूरी छे तो बाय गाळो जे मैं उतार्यो छे तो एम कोटी में ज्यारे तमे कटिंग करता होय तो बाय गाळो तमारे अंदर थी शेप आपवानो ज होय छे ए शेप आपो तो ज एनु फिटिंग अने लुक वाइज ए फिनिशिंग में लागे छे कोटी बनावा माटे जे आ यूनिफॉर्म हतो ए क्रॉस लागतो हतो तो क्रॉस ने मैं पहला बन्ने बाजू थी सीधो करी दीधो सीधो कर्या पछी आगळनी साइड में बन्ने बाजू थोड़ू थोड़ू फेब्रिक बन्ने बाजू थी वधतुं हतुं ए फेब्रिक ने मैं पाछळना जे मेजरमेंट प्रमाणे जे पार्ट कट कर्यो हतो एटलू बन्ने बाजू थी एक के बे इंच जेटलू वधारानुं कापड़ जे हतुं ए मैं कट करी लीधुं एटले ए बन्ने आगळ अने पाछळनो जे पोर्शन छे ए शेपमां आवी जाय विथ बाय गाळो शोल्डर थी पण एने एक इंच जेटलू क्रॉस कट करवू जरूरी हतुं अदरवाइज ए ऊंचू लागे तो मैं त्यांथी एने
અંદરની સાઈડથી એક ઇંચ જેટલું ક્રોસ કટ આપી દીધું અને ત્યાં હું સિલાઈ મારી લઈશ એટલે એનું ફિનિશિંગ એક્ઝેક્ટ શોલ્ડર પર બેસી જાય. હવે શોલ્ડરને હું સ્ટિચિંગ કરીને જોઈન કરી લઈશ. સાથે સાથે જે સ્લીવમાં બાય ગાળો કટ કરેલો છે તે બાય ગાળા ઉપર આઉટસાઇડથી હું પાઇપિંગ આપીશ તો પાઇપિંગનો ગેટઅપ સારો આવે. અને પાઇપિંગ આપ્યા પછી બંને બાજુથી એ જે કોટી છે એને સ્ટિચ કરી લઈશ એટલે ટોટલ ફિટિંગ સાથે. એટલે પહેર્યા પછી એ સિમ્પલ અને લોંગ કોટી લાગે. કોટી લુકવાઇઝ આવી રીતે લાગે છે. તો મને કોટી થોડી લોંગ લાગી. તો આજકાલ ક્રોપ બહુ ટ્રેન્ડમાં છે તો ક્રોપ કટ કર્યું. મારે જેટલી લેન્થ જોઈતી હતી એટલી. અને નીચે રો હેમ રાખ્યું તો એની કોઈ પટ્ટી વાળી નથી. રો હેમમાં હાફ ઇંચ છોડીને સિલાઈ મારી રાઉન્ડમાં એટલે કોઈ પણ સ્ટિચિંગમાં પ્રોબ્લેમ ના થાય અને નીચેથી વધારે દોરા નીકળી ના જાય તો લુકવાઇઝ ખરાબ ના લાગે. માઇન્ડમાં એક ઇમેજ હતી રાજસ્થાની ડ્રોઈંગ કરું અને એની પર પેઇન્ટિંગ કરું તો કંઈક ડિફરન્ટ લાગે. તો મેં ગૂગલમાં સર્ચ કર્યું તો મને રાજસ્થાની બ્રાઇડલનું વધારે ગમ્યું. તો મેં એનું એક પિક્ચર માઇન્ડમાં હતું તો એમાં જસ્ટ પેન્સિલ અને ઇરેઝરથી સિમ્પલ મેં ડ્રો કરી લીધું. બીકોઝ મારી પાસે એવું કોઈ નથી કે બટર પેપર કે હું એની પર કરી અને સેમ ટુ સેમ હું એને કોપી કરી શકું. તો મેં ડ્રોઈંગ કર્યું એની ઉપર અને ડ્રોઈંગ કર્યા પછી એવું વિચાર્યું કે ડિફરન્ટ ડિફરન્ટ કલર સાથે હું એની પર ફેબ્રિક પેઇન્ટ કરું. આપણી પાસે એવા ઘણા બધા ડેનિમ જેકેટ પણ પડ્યા હોય છે તો એમાં પણ કંઈક ડિફરન્ટ ડિઝાઇન કે કંઈક ચેન્જીસ કરવું હોય તો આવી જ રીતે પેઇન્ટિંગ કરી અને એમાં પણ ડિફરન્ટ ડિઝાઇન સ્ટાઇલ ક્રિએટ કરી શકાય છે. ફેબ્રિક પેઇન્ટિંગમાં પણ અમુક રૂલ્સ હોય છે. લાઈક તમારું મટીરિયલ થોડું વોશ કરેલું હોય તો તમને બહુ ઇઝી પડે. બટ આ જે યુનિફોર્મ હતો એ વોશ કરેલો જ નહોતો, પેકો પેક ન્યૂ જ હતો. બટ એની પર મેં આવી રીતે ડ્રોઈંગ કરી અને ફેબ્રિક પેઇન્ટ કર્યું. ફેબ્રિક પેઇન્ટ કમ્પ્લીટલી ડ્રાય થઈ જાય પછી એને બેક સાઈડથી એકવાર પ્રેસ કરવાનું હોય છે. આયનિંગ કરી દો તો આગળનું જે પિક્ચર જે હોય છે એ એકદમ સ્ટિક થઈ જાય છે જે તમારું મટીરિયલ છે એની ઉપર. અને એના જે તમે કયો યુઝ કરી રહ્યા છો ફેબ્રિક પેઇન્ટ માટે જે કલર આવતો હોય એની પર એના જે રૂલ્સ હોય છે એ તમારે ફોલો કરવાના હોય છે કે કેટલો ટાઈમ તમારે એને ડ્રાય થવા માટે રહેવા દેવાનું છે અને વોશ થવા માટે પણ એટલો ટાઈમ જરૂરી છે. ડ્રોઈંગ કર્યા પછી આઉટલાઇન આપવા માટે ફેબ્રિકની ઘણી બધી એવી સ્કેચ પેનો કે પેન્સિલો આવતી જ હોય છે કે જે ફેબ્રિક પર જ સ્પેશિયલ યુઝ થતી હોય છે અને વોશ કર્યા પછી પણ એ નીકળતું નથી હોતું. બટ આવા પેઇન્ટિંગ પર જો તમારે આઉટલાઇન આપવી હોય ને તો તમે 0 નંબરના બ્રશથી આપો તો એનો ગેટઅપ વધારે સારો અને ડિફરન્ટ લાગે છે. તો એકચ્યુઅલમાં હવે કોટી લુક વાઇઝ આવી લાગે છે. એને મેં કાચ અને ટિક્કીઓથી થોડી ડેકોરેટ કરી છે. તો મેં ડેનિમ સાથે સ્ટાઇલ કરી છે, ડ્રેસ સાથે પણ કરી શકાય, ઘણી બધી રીતે એને સ્ટાઇલ કરી શકાય. તો જોઈને મને જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો આપણે મળીએ એક નવા વિડીયોમાં. ટિલ ધેન ટેક કેર, બાય બાય.